Lisa, happy Mother's Day, all of you. આજનો બીજો શો છે. સવારે એક કરીને આવ્યા છીએ. એક પોએટ્રી, ગુજરાતી પોએટ્રી રજૂ કરું. એમાં પ્રેમિકાને જોઈન કરી શકો અને માને કરવી હોય તો માને કરી શકો. મેં માં ઉપર લખી છે. દરેક ફૂલની ખુશ્બુ છે, દરેક ફૂલની ખુશ્બુ છે, તો વહેતી નદીનું પાણી છે. દેખાય ભલે ને ચાંદ જેવું નાનું એવું, આમ જોવો તો વિશાળ આકાશ. દરેક ફૂલની ખુશ્બુ છે, તું વહેતી નદીનું પાણી છે, તું દેખાય ભલે ને ચાંદ જેવું નાનું એવું, આમ જોવો તો વિશાળ આકાશ છે. તું મળી હોય જો મુજને એક ખુશી, મળી હોય જો મુજને એક ખુશી, તો એ ખુશીનું કારણ છે. મળી હોય જો મુજને એક ખુશી, તો એ ખુશીનું કારણ છે. તું આવી આગમાં પણ જો હું ન બળ્યો, આવી આગમાં પણ જો હું ન બળ્યો, તો મારી માટે હોલિકાની ચૂંદડી છે. તો મારી માટે હોલિકાની ચૂંદડી છે. આકાશે ભલે ને તારા હોય ઘણા, આકાશે ભલે ને તારા હોય ઘણા, મારા માટે તો ધ્રુવ છે. તું ખબર મને કે મુંજાયેલ છો તું, દરીશ નહીં દરિયો છે તું. વ્યક્તિનો શ્વાસ ને પૃથ્વીની દરી, ભમરાનું ફૂલ ને આકાશનું ચાંદ, બોલ મારી માં હજી કહું મારું શું શું છે. તું બધા પોએટ્રી રજૂ કરે છે, કવિતા રજૂ કરે છે, પણ કવિતા શું હોય એ જ કોઈને ખબર નથી. તમે કવિતા ઉપર કવિતા લખી એ રજૂ કરો. કવિતાની ઉપર કવિતા શું છે? વિચારોના બવંડર ને કેટલીક મૂંઝવણોની આબેહૂબ પ્રતિકૃતિ છે કવિતા. વિચારોના બવંડર અને કેટલીક મૂંઝવણોની આબેહૂબ પ્રતિકૃતિ છે કવિતા. કાંઈ પણ કહી શકાય નહીં એવી અધૂરી વાત છે કવિતા. કાંઈ કહી પણ શકાયું નથી એવી અધૂરી વાત છે કવિતા. હૃદયમાં જ્યારે દુંબા ભરાય, હૃદયમાં જ્યારે દુંબા ભરાય ત્યારે આંસુની જગ્યા લે છે કવિતા. હૃદયમાં જ્યારે દુંબા ભરાય ત્યારે આંસુની જગ્યા લે છે કવિતા. દર્દોનું તાળું છે કવિતા અને એની ચાવી પણ છે કવિતા. તમે સાંભળો છો આનંદ માટે, તમે સાંભળો છો આનંદ માટે, કોઈકના દર્દની કહાની છે કવિતા. તમે સાંભળો છો આનંદ માટે, કોઈકના દર્દની કહાની છે કવિતા. કહેવાયું નથી સામે કાંઈ પણ, કહેવાયું નથી સામે કાંઈ પણ એવી અદ્રશ્ય વાત છે કવિતા. કહેવાયું નથી તે સામે કાંઈ પણ એવી અદ્રશ્ય વાત છે કવિતા. મારી વાત તમારા હૃદય સુધી પહોંચે છે, મારી વાત તમારા હૃદય સુધી પહોંચે છે, એટલે તો તમને ગમે છે આ રિપુણની કવિતા. મારી વાત તમારા હૃદય સુધી પહોંચે છે, એટલે તો તમને ગમે છે આ રિપુણની કવિતા. એક પ્રેમિકા ઉપર, જો તું ઝાપટું બની ને આમ મન વરસ તો મને ન ફાવે. ખાલી અંતેથી જેમ ખુમારી ભરી એક 4 લાઈન. જો તું ઝાપટું બનીને આમ મન વરસ તો મને ન ફાવે, હું તો માવઠાનો એવાયો. જો તું આમ ઝાપટું બનીને મન વરસ તો મને ન ફાવે, હું તો માવઠાનો એવાયો. જો તું ધોધમાર વરસ તો ભીંજવાની મજા આવે, જો તું ધોધમાર વરસ તો ભીંજવાની મજા આવે. જો હું કહું કે જોઈએ છે છત્રી મને, તો તું કહેજે મને. જો હું કહું કે જોઈએ છે છત્રી મને, તો તું કહેજે મને. તું વરસ પછી થોડું કઈ જોઈએ મને. વાહ, તું વરસ પછી થોડું ને કઈ જોઈએ મને. એક ભાઈએ રજૂ કર્યું તું હમણાં જ, એવું પણ બને. આ ભાઈ હતા તો મારી પોએટ્રી છે એવું પણ બને. એ રજૂ કરું કે શોધો જેને દુનિયામાં ઈશ્વર, શોધો જેને દુનિયામાં એ અંદર જ હોય એવું પણ બને. શોધો જેને દુનિયામાં એ અંદર હોય એવું પણ બને. દુઃખનું કારણ શોધો બીજામાં, દુઃખનું કારણ શોધો બીજામાં, અને દુઃખનું કારણ પોતે જ હોય એવું પણ બને. દુઃખનું કારણ શોધો બીજામાં અને દુઃખનું કારણ પોતે જ હોય એવું પણ બને. ચાહો દરિયાને, ચાહો દરિયાને પણ એ ખાબોચિયું નીકળે એવું પણ બને. ચાહો દરિયાને એ ખાબોચિયું નીકળે એવું પણ બને. ફૂલ શોધતા ફરો બાગમાં, ફૂલ શોધતા ફરો બાગમાં, અને ગમતું કમળ કાદવમાં ખીલ્યું હોય એવું પણ બને. ફૂલ શોધતા ફરો બાગમાં અને ગમતું કમળ કાદવમાં ખીલ્યું હોય એવું પણ બને. છેલ્લા પગથિયે હાર માનીને પાછા વળી જાવ છો, છેલ્લા પગથિયે હાર માનીને પાછા વળી જાવ છો, એ છેલ્લા પગથિયા પછી તરત જ છત હોય એવું પણ બને.
વાહ. છેલ્લા પગે કે પછી તરત જ ચાલુ હોય એવું પણ બને. સફળતાની હોડમાં દોસ્તીને તાળું મારો છો. આજકાલની જનરેશન સફળતાની હોડમાં દોસ્તીને તાળું મારો છો. સફળતાની સાચી ચાવી એ દોસ્ત જ હોય એવું પણ બને. વાહ. સફળતાની હોડમાં દોસ્તીને તાળું મારો છો. મારો પરમ મિત્ર બેઠો છે અહીંયા લાસ્ટમાં, એની માટે આ શેર કે સફળતાની હોડમાં દોસ્તીને તાળું મારો છો. સફળતાની સાચી ચાવી એ દોસ્ત જ હોય એવું પણ બને. જિંદગીમાં સુખ શોધતા શોધતા છેક મોત આવી જાય. જિંદગીમાં સુખ શોધતા શોધતા છેક મોત આવી જાય અને અંતિમ શ્વાસે ખબર પડે કે જિંદગી જ સુખમય હતી એવું પણ બને. જિંદગીમાં સુખ શોધતા શોધતા છેક મોત આવી જાય, અંતિમ શ્વાસે ખબર પડે કે જિંદગી સુખમય હતી એવું પણ બને. સાંભળો આ રિપુની કવિતાઓ શોખ ખાતી. સાંભળો તમે આ રિપુની કવિતાઓ શોખ ખાતી અને એ કવિતામાંથી તમને જીવનનો નવો રસ્તો જડે એવું પણ બને. કવિતામાંથી તમને જીવનનો નવો રસ્તો જડે એવું પણ બને. એક પોએટ્રી રજૂ કરી દઉં કે આજકાલ આ જે ન્યૂ જનરેશન છે ડિપ્રેશન એનો બધો શિકાર હોય છે, પણ મારા માટે તો એવું લાગે છે કે એના રીઝન તમે પોતે જ હોય. કોઈ બીજા ઉપર તમે આક્ષેપ કરો છો પણ પોતે જ છો. તો એના માટે લખ્યું હતું કે આજના દુઃખમાં કાલની હસી બરબાદ ન કર. આજના દુઃખમાં કાલની હસી બરબાદ ન કર. જીવન છે તો જીવ, હવે ફરિયાદ ન કર. જીવન છે તો જીવ, હવે ફરિયાદ ન કર. સંકટ હોય માથે હજાર તોય કોઈને એની જાણ ન કર. સંકટ હોય માથે હજાર તોય કોઈને એની જાણ ન કર. તારું દુઃખ છે તો તું લડ, કોઈના તારા માથે એહસાન ન કર. તારું દુઃખ છે તું જ લડ, કોઈનું તારા માથે એહસાન ન કર. ચહેરા પર ઓઢવી પડે જો નકલી હસી તો ઓઢી લે. ચહેરા પર ઓઢવી પડે જો નકલી હસી તો ઓઢી લે. કોઈકના સુખમાં તું દુઃખનું કારણ ન બન. કોઈકના સુખમાં તું દુઃખનું કારણ ન બન. લડી લે, રડી લે, પડી લે, હસી લે, ગમે તે કરી લે. તારું જીવન છે તું જીવી લે, કોઈને એની ફરિયાદ ન કર. એક પોએટ્રી કરતું. આંખના ખૂણે આવેલું મોતી તને વર્તાયું નહીં. આંખના ખૂણે આવેલું તો મોતી તને વર્તાયું નહીં, અને પછી સત્ય જો મેં કહ્યું તો તારાથી સહેવાયું નહીં. આંખના ખૂણે આવેલું મોતી તો તને વર્તાયું નહીં, અને પછી સત્ય જો મેં કહ્યું તો તારાથી સહેવાયું નહીં. હું મૌન થઈને બેઠો રહ્યો. હું મૌન થઈને બેઠો રહ્યો, ચીસો મારી તને સંભળાણી નહીં. હું મૌન થઈને બેઠો રહ્યો, ચીસો મારી તને સંભળાઈ નહીં. તારા હજારો દર્દો દિલમાં દબાવીને મેં દોસ્તીનું વચન નિભાવ્યું. તારા હજારો દર્દ દિલમાં દબાવી મેં દોસ્તીનું વચન નિભાવ્યું. તારાથી મારા દર્દની કિતાબ ખોલવાની નહીં. તારાથી મારા દર્દની કિતાબ ખોલવાની નહીં. બીજા લોકોને પાસે કરી તે મને દૂર થઈ ગયો. બધાની આ જ કન્ડિશન હોય ને, મારે નથી પણ લખ્યો જાઓ. બીજા લોકોને પાસે કરી તે મને દૂર ધકેલ્યો, પછી આ દર્દ મારાથી સહેવાયું નહીં. બીજા લોકોને પાસે કરી તે મને દૂર ધકેલ્યો, પછી આ દર્દ મારાથી સહેવાયું નહીં. આ લાશ મારી જોઈને હવે કેમ રડે છે? આ લાશ મારી પડેલી જોઈ હવે કેમ રડે છે? જીવતે જીવ રોજ મળ્યો ત્યારે તો તારાથી હવાયું નહીં. જીવતે જીવ રોજ મળ્યો ત્યારે તો તારાથી હવાયું નહીં. દર્દો ઉપર તાળું મારીને ખોવાઈ ગઈ માણસ. દર્દો ઉપર તાળું મારીને ખોવાઈ ગઈ માણસ. ચાવી શોધી તાળું ખોલવાનો પ્રયાસ તારાથી કરાયો નહીં. આંખના ખૂણે આવેલું મોતી તને વર્તાયું નહીં, અને સત્ય જો મેં કહ્યું તો પછી તારાથી સહેવાયું નહીં. થેન્ક યુ.